ઊભી રાખો. દોસ્તો આજે છે રવિવાર અને અમારી કચ્છ ટ્રીપનો ચોથો અને છેલ્લો દિવસ છે. કાલે અમે કચ્છના સફેદ રણથી નીકળી આવી ગયા હતા માંડવી અને અહીંયા અમે હોટલ KRL ઇનમાં રોકાયા હતા. અહીંયા અમે 3400 રૂપિયામાં 2 રૂમ રાખેલા, પરંતુ અહીંયાની સર્વિસ, હાઇજીન અને જે સફાઈ છે એ ખૂબ જ બેકાર હતી. પીવાના પાણીની પણ અહીંયા કોઈ વ્યવસ્થા છે નહીં. તો તમે માંડવી આવો તો કોઈ સારો ઓપ્શન પસંદ કરવો. હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ માંડવી બીચ અને વિજય વિલાસ પેલેસ. તો ડાયરેક્ટ આપણે મળીએ હવે માંડવી બીચ ઉપર. માંડવી બીચ ગુજરાતનું વન ઓફ ધ બેસ્ટ ટુરિસ્ટ પ્લેસ છે અને ખૂબ જ સુંદર અને વિશાળ બીચ છે. અને અહીંયા દોસ્તો એન્જોય કરવા માટે ઘણી બધી એક્ટિવિટીઓ છે જેને તમે અહીંયા આખા દિવસ દરમિયાન એન્જોય કરી શકો છો, જેમ કે વોટર સ્પોર્ટ, હોર્સ રાઇડિંગ, કેમલ રાઇડિંગ, એડવેન્ચર સ્પોટ. દોસ્તો હવે આપણે 1 બાય 1 અલગ અલગ એક્ટિવિટીઓને એન્જોય કરીએ. જેટ સ્કી પહેલી વાર. कैमरा ना उड़ा देता है. વસૂલ હો ભાઈ. ચેનલ છે રખડુ ગુજરાતી. આવશે અઠવાડિયા પછી મારો વિડીયો.
ઓલા કેટલો મજા આવે યાર. સોફા રાઈડ બાદ હવે વારો છે બમ્પર રાઈડનો, અને મારા કઝિન આમાં બધા બેસ છે અને હું વિડીયો શૂટિંગ માટે પાછળ જે બોર્ડ છે એમાં બેસવાનો છું. તો હવે રાઈડને કરીએ એન્જોય. Ayo Birako! Oi! Oi! Ayo Birako! Chalawu je. Eh boy! Ayo! ધીમી ના ધીમી ધીમે કાઢ જાઓ ભાઈ હવે. અરે ભાઈ અઘરી રાઈડ છે હો. લાઈફ જેકેટ ન હોય તો હેરાન થઈ જાય.
માંડવી બીચ પર વોટર સ્પોર્ટ રાઇડ બ્લુ સ્ટાર વોટર સ્પોર્ટ દ્વારા ચલાવવામાં આવે છે અને મને એ વાતનો આનંદ છે કે અહીં આ સેફટીને પ્રાથમિકતા આપવામાં આવે છે. તો તમે ભવિષ્યમાં માંડવી બીચની મુલાકાત લેવાના હોવ અને બ્લુ સ્ટાર વોટર સ્પોર્ટ વિશે તમારે કોઈ પણ પ્રકારની ઇન્ક્વાયરી કરવી હોય તો એમનો કોન્ટેક્ટ નંબર મેં તમને ડિસ્ક્રિપ્શનમાં અને સ્ક્રીન ઉપર આપી દીધો છે. હવે કાકા બરોબર હવે બહુ મજા આવી. આજના આ વ્લોગમાં માંડવી બીચને મેં શક્ય હોય એટલી સારી રીતે એક્સપ્લોર કરવાનો પ્રયત્ન કર્યો છે અને દોસ્તો સમયના અભાવે અમારે વિજય વિલાસ પેલેસને સ્કીપ કરવો પડ્યો હતો. હવે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું ભૂલશો નહીં અને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. મળીશું નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. જય હિન્દ.